હવે જોઈશું સમાચાર વિસ્તારથી. નવસારી નગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં પાલિકાના અણધત વહીવટના કારણે સરકારી યોજના અંતર્ગત મળતા પુસ્તકો હજુ સુધી વિદ્યાર્થીઓને નહીં મળતા વિદ્યાર્થીઓના ભાવિ સામે પ્રશ્નાર્થ ઉભો થયો છે. આજનું બાળક એ કાલનું ભવિષ્ય છે અને શિક્ષણની સ્થિતિ દેશના વિકાસની દિશા નક્કી કરતું હોય છે. ત્યારે નવસારી નગરપાલિકાની પ્રાથમિક શાળાઓમાં ધોરણ 3-8 વિદ્યાર્થીઓને પુસ્તક ઉપરાંત સતત બીજા વર્ષે સરકારી યોજના મુજબ નોટબુક અને કંપાસ પણ આપવામાં આવ્યા નથી. ચાલુ વર્ષે વિદ્યાર્થીઓની પ્રથમ ટર્મ પૂરી થઈ જવા પામી છે, છતાં પણ પાલિકાના સત્તાધીશોની અણધર નીતિના કારણે વિદ્યાર્થીઓને પુસ્તકો અને શૈક્ષણિક કીટ આપવામાં આવી નથી. જોકે શૈક્ષણિક કીટના મુદ્દે પાલિકાના સત્તાધીશોએ ટેન્ડરિંગ પ્રક્રિયામાં મોડું થયું હોવાના કારણે આ સ્થિતિ ઉભી થઈ હોવાનો લૂલો બચાવ કર્યો હતો. વિદ્યાર્થીઓને ચોપડા અને કંપાસ જે આપવાના છે એ કોરોના હિસાબે આપણે લાસ્ટ ટાઈમ નહીં આપી શકેલા અને લાસ્ટ ટાઈમ જરૂર પણ નહીં પડેલી, ઓનલાઈન એક્ઝિબિશન હતું. એટલે હવે સ્કૂલો ચાલુ થઈ છે એટલે એ સ્કૂલો 8 ધોરણથી ચાલુ થઈ છે, 6-8 તો આપણે તમામ માટે ટેન્ડરો મંગાવી અને ઝડપથી નોટબુક અને કંપાસ મળી જાય એવી વ્યવસ્થા કરશું. હે વિલંબમાં એમાં એવું હતું કે હું પોતે રજા પર હતો એટલે ચાર્જમાં અધિકારીઓ હતા એના કારણે વિલંબ થયેલો છે. અને હજી સ્કૂલો ચાલુ થઈને પણ હજી લગભગ મહિના જેવું જ થયું છે, તે સમયસર આપણે આપી દઈશું.